લાવ હથેળી તારી એમાં મોર મૂકી દઉં, મૂંગા મંતર વગડાનો કલશોર મૂકી દઉં. હસ્તમેળાપ એ લગ્ન વિધિનું, વિવાહ સંસ્કારનું સૌથી સુંદર અને સૌથી અગત્યનું, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કહી શકાય એવું અંગ છે. દાંપત્યે પગલા ભરી પ્રણયના, ધર્મે પ્રીતિ રાખજો, આશીષો પ્રભુની સદા વરસજો, કુર્યાત સદા મંગલમ. લગ્નનું પહેલું વચન તમે આપશો ને? હા, શું છે બોલો. જીવનના દરેક સારા કાર્યમાં તમે મને તમારી સાથે રાખશો ને? હા, જરૂરથી. જીવનના દરેક સારા કાર્યો આપણે બંને સાથે મળીને જ કરશું. દરેક ધાર્મિક કાર્યમાં પણ તમે મને તમારી સાથે રાખશો ને? ચોક્કસ. દરેક ધાર્મિક કાર્યો હું તમને સાથે રાખીને જ કરીશ. साथी मेरे सुन तो जरा. हाँ, मैं सुन रही हूँ, बोलो. तुम चुप क्यों हो गए? बोलो बोलो ना. હવે તમે મને બીજું વચન આપો. હા, બોલો. જેવી રીતે તમે તમારા માતા પિતાનું સન્માન કરો છો, તેવી જ રીતે તમે મારા માતા પિતાનું પણ સન્માન કરશો. હા, ચોક્કસ. કેમ કે આપણે બંને વચ્ચેના સંબંધોની સાથે સાથે એકબીજાના પરિવારના સંબંધ પણ જોડાયેલા છે. હું વચન આપું છું કે તેમનો પણ હંમેશા હૃદયપૂર્વક સન્માન કરીશ. जो वादा किया वो निभाना पड़ेगा. इन रस्मों को, इन कसमों को, इन रिश्ते नातों को मैं ना भूलूंगा. ना कुछ पूछा ना कुछ मांगा, तूने दिल से दिया जो दिया. ना कुछ बोला ना कुछ तोला, मुस्कुरा के दिया जो दिया. तू ही धूप तू ही छाया, तू ही अपना पराया, और कुछ ना जानूं बस इतना ही जानूं, तुझ में रब दिखता है यारा, मैं क्या करूं. तुझ में रब दिखता है यारा, मैं क्या करूं. ये तो सच है कि भगवान है मगर फिर भी अनजान है. धरती पे रूप माँ बाप का उस विधाता की पहचान है. इतने उपकार है क्या कहे, ये बताना ना आसान है. धरती पे रूप माँ बाप का उस विधाता की पहचान है. હવે તમારે લગ્નનું ત્રીજું વચન પણ આપવું પડશે.
આપશો ને? હા, જેવી રીતે બંને વચન આપ્યા છે તેવી રીતે ત્રીજું વચન પણ હું ચોક્કસપણે આપું છું. જીવનના દરેક ઉતાર ચઢાવ અને દરેક અવસ્થામાં તમારો સાથ મારી સાથે જ રહેશે એવું હું વચન માંગુ છું. હા, તમે જે વચન માંગ્યું છે એ હું તમને આપું છું. छोड़ेंगे न हम तेरा साथ ओ साथी मरते दम तक छोड़ेंगे ना हम तेरा साथ ओ साथी मरते दम तक मरते दम नहीं अगले जन्म तक अगले जन्म नहीं सात जन्म तक सात जन्म नहीं जन्म जन्म तक छोड़ेंगे न हम तेरा साथ ओ साथी मरते दम तक छोड़ेंगे ना हम तेरा साथ ओ साथी मरते दम तक હવે લગ્ન જીવનનું ચોથું વચન એટલે કે લગ્ન પછી આપણો પરિવાર બનશે અને એની દરેકે દરેક નાની ને મોટી જવાબદારીઓ તમારે પ્રેમપૂર્વક અને સ્નેહપૂર્વક નિભાવવાની રહેશે. હા, જરૂરથી નિભાવીશ, પણ તારો સાથ પણ જરૂરી છે. તેથી આપણે એકબીજાને સાથે મળીને આ જવાબદારી પ્રેમપૂર્વક લગ્નનું પાંચમું વચન એટલે લગ્ન પછી ઘર ખર્ચ, ઘરની નાની મોટી સલાહ સૂચન કે નવી વસ્તુ ખરીદવામાં પણ તમે મારી સલાહ સૂચન લેશો. હા, ચોક્કસ. જેમ ગાડી બે પાટા પર ચાલે તેમ આપણે પણ ઘર સંસારને એકબીજા સાથે હળી મળીને ચલાવીશું. चांद तारों से कहो अभी ठहरे जरा, चांद तारों से कहो कि अभी ठहरे जरा, पहले इश्क लड़ा लूं उसके बाद लाऊंगा, पहले इश्क लड़ा लूं उसके बाद लाऊंगा, तेरे वास्ते फलक से मैं चांद लाऊंगा, 16 17 सितारे संग बांध लाऊंगा. હવે હું તમારી પાસે લગ્નનું છઠ્ઠું વચન એ માંગુ છું કે તમે મારું દરેક જગ્યાએ માન સન્માન રાખશો અને હું પણ તમારું દરેક જગ્યાએ માન સન્માન રાખીશ. હું વચન આપું છું કે દરેક જગ્યા ઉપર હું તમારું માન સન્માન હંમેશા જાળવીશ. લગ્નનું સાતમું અને અંતિમ વચન.
લગ્ન પછી તમે દરેક સ્ત્રીઓને સન્માનભરી નજરે જોશો અને આપણા બેના સંબંધ વચ્ચે કોઈ પણ વ્યક્તિના કારણે ગેરસમજ ન ઊભી થાય એવું હું વચન માંગુ છું. આપશો ને? હા, હું ચોક્કસ રીતે આ સાથે વચનને જરૂરથી નિભાવવા. એમાં તું મને સાથ ને સહકાર જરૂરથી આપજે. હા, જરૂરથી. જીવનની અંતિમ પળો સુધી મારો સાથ તમારી સાથે જ રહેશે. अब जिंदगी का मकसद है बस तुम्हारा साथ, लो कह दिया ये तुमसे हाथों में लेके हाथ. हम तुम हम बन के रहे हम राज हम सफर, शिकवा करे न कोई एक दूजे से उम्र भर. प्यार हमारा हो ऐसे कि देखे ये जमाना, प्यार किया तो निभाना, प्यार किया तो निभाना, प्यार किया तो निभाना, प्यार किया तो निभाना. कहता है पल पल तुमसे होके दिल ये दीवाना, कहता है पल पल तुमसे होके दिल ये दीवाना. एक पल भी जाने जाना मुझसे दूर नहीं जाना, प्यार किया तो निभाना, प्यार किया तो निभाना. વેળા મિલનની આવી છે વેળા, કીધા મેં માનો ના તેડા રે. જાન જોડીને આવ્યા રે રાજા, રાણી રૂપાળાને લેવા રે. सात रंगोથી સજી ગયા સપના મારા, મેઘ ધનુષમાં ભળી ગયા સપના મારા. सात रंगोથી સજી ગયા સપના મારા, મેઘ ધનુષમાં ભળી ગયા સપના મારા.